ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ પડવાના કારણે હાલ પ્રજાજનો પાણી માટે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે સાબરકાંઠામાં દર વર્ષે ધરોઈ યોજના અંતર્ગત ઉપરવાસ અને આજુબાજુના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદ થવાના કારણે ધરોઈના દરવાજા ખોલવા પડતા હતા પરંતુ આ વર્ષે ઉપરવાસમાં ધોધમાર વરસાદ ન પડવાના કારણે ધરોઈમાં પાણીની નવી આવક ખૂબ જ ઓછા પ્રમાણમાં થયેલી જોવા મળી છે આ ધરોઈ યોજના ખેડૂતો અને લોકોને પાણીનો મોટો સ્ત્રોત છે આ યોજના દ્વારા ટોટલ 650 ગામોમાં પાણી પહોંચાડ કામગીરી બજાવી રહ્યો છું આજની તારીખે 7/9/18 ના રોજ પાણીનું સ્તર 598 ફૂટ છે ધરોઈ ડેમમાં આપણને પાણી ભરવા માટેની મંજૂરી 622 ફૂટ સુધી મળતી હોય છે હાલની સ્થિતિએ વરસાદ એવરેજ વાર્ષિક વરસાદ જે જોવા જઈએ એ 15 ઇંચ જેવો વરસાદ થયો છે હાલ સ્ટોરેજ ટકાવારી જે આપણે ડેમની છે 31% જ પાણી ભરાયેલું છે ગઈ સાલની દ્રષ્ટિએ જો કમ્પેરિઝન કરવા જઈએ તો ગઈ સાલ આજ સપ્ટેમ્બર મહિનાની અંદર પાણીના જળની સપાટી 620 ફૂટ જેવી હતી એટલે સ્ટોરેજ ટકાવારી ગણવા જઈએ તો 95 ફૂટ પાણી ભરેલું હતું વરસાદની દ્રષ્ટિએ જોવા જઈએ તો વરસાદ બી તે સમયે 45 ઇંચ પડી ગયેલો હતો હાલની સ્થિતિએ જે પાણીની આવક છે એ 100 ક્યુસેક છે અને પીવા માટે જે અને બાષ્પીભવનના કારણે જે પાણીનો વપરાશ થાય છે તે બી 100 ક્યુસેક છે એટલે પાણીની સપાટીમાં દૈનિક 2-3 દિવસથી કોઈ ફેરફાર થઈ રહ્યો નથી સાબરકાંઠા જિલ્લામાં આવેલો ધરોઈ ડેમ જે હાલની પરિસ્થિતિ જે તો ખાલી ખમ જોવા મળે છે ત્યારે હું કેમેરામેનને કહીશ કે આ જે ધરોઈ ડેમનો જે કિનારો જે છે હાલ જે ખાલી દેખાઈ રહ્યો છે કે જેવા ગત વર્ષ કરતાં પાણી બિલકુલ ઓછું જોવા મળી રહ્યું છે હાલમાં જે પરિસ્થિતિ જોતા જે જળ સપાટી જે છે એકદમ ઓછી છે હાલમાં જોઈએ તો આ જે ઢોર ઢોખર અહીંયા ચરી રહ્યા છે એવી પરિસ્થિતિ જણાઈ રહી છે આમ ગત વર્ષ કરતાં આ ધરોઈની અંદર પાણીની માત્રા બિલકુલ ઓછી છે હવે પરિસ્થિતિ એ થશે કે પાણી જો ધરોઈમાં નહીં હોય જો પાણીની માત્રા જો વધારે નહીં હોય તો પીવા અને જમીનમાં જે વાવેતર કરવા માટે ખેડૂતોને પારાવાર નુકસાની પડશે તો આજે આપણે અબતકની ટીમ જ્યારે ધરોઈ ડેમના કિનારે આવી છે ત્યારે ખેડૂતોને પૂછશે કે જો ધરોઈ ડેમમાં જો પાણી જો નહીં આવે અથવા તો આ વરસાદ જો નહીં આવે તો ખેડૂતોને શી મુશ્કેલી પડશે અત્યારે હાલ આપણે ધરોઈ ડેમની અંદર ઊભા છીએ અને ધરોઈ ડેમની અંદર 3-4 કિલોમીટર અમે અંદરના અંદર છીએ કિનારા ઉપર તો ડેમ બિલકુલ ખાલી છે અને વરસાદ આ સાલ બિલકુલ ઓછો પડ્યો છે અને આવનારા દિવસોમાં જો વરસાદ ના પડે તો ખેડૂતોનો માટે બહુ મોટી સમસ્યા થઈ શકે છે કારણ કે લોકોનો ઢોર ટોખર ગાયો ભેંસો અને લોકોને ખાવા માટે અનાજનું પણ ફોફા પડે કારણ કે પાણી વગર બધું શક્ય છે કારણ કે ખેતી અત્યારે થઈ શકે એમ નથી એટલે બિલકુલ કપરી પરિસ્થિતિ થઈ શકે એવી છે જો વરસાદ ન આવે અને જો ડેમ ખાલી રહે તો ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહે એવું ખેડૂત જણાવી રહ્યા છે હવે ધરોઈ ડેમમાં જો પાણી ન હોય તો હાલની પરિસ્થિતિ જો વરસાદ આવતો નથી મેઘરાજાએ જ્યારે રિસામણા કર્યા છે ત્યારે હાલમાં પરિસ્થિતિ એવી થઈ છે કે પાણી પીવા માટે પણ પ્રશ્ન થાય એવી પોઝિશન હાલ દેખાઈ રહી છે તો આજુબાજુના જે ગામડાઓ જે ધરોઈ ડેમ પર આધારિત છે એ લોકોને પાણીની સમસ્યા કેવી થશે એના માટે જળ એ આપણું જીવન છે સૃષ્ટિમાં જળ એ જીવન છે એના માટે સરકારને બહુ વિચારો કરવા પડે કેમ કે આજુબાજુના ગામડા અહીંયા બિન પીએચ છે જમીનના તળ નીચે જતા રહેલા છે એટલે કૂવાએ બહુ ઊંડા છે અને પાણી ખરેખર ના મળે તો પીવાના પાણીનો પ્રશ્ન છે જ પણ ઢોરોનો આપણે તો ઠીક છે થોડું થોડું એક ગ્લાસ પાણીએ પીને ચાલીએ પણ ઢોરો માટે તો મોટો વિકટ પરિસ્થિતિ છે જ આ જો ડેમ ખાલી રહે ને જો વરસાદ ન આવે હાલ તો પ્રશ્ન છે જ પરંતુ જો હવે પછી પણ જો વરસાદ નહીં આવે અને ડેમની પરિસ્થિતિ આની આ રહેશે તો કદાચ ખેડૂતોને પાણીની જે સિંચાઈની જે સમસ્યા છે એ સિંચાઈની સમસ્યામાં મોટું નુકસાન થાય અને સિંચાઈ થઈ શકે નહીં આમ જો વરસાદ ન આવે તો ખરેખર આ ખેડૂતોને મોટી મુશ્કેલી પડે એમ છે
અને એ વાવેતર પણ કરી ન શકે. કારણ હાલ જે ધરોઈ ડેમમાં પાણી નથી ત્યારે કૂવાના સ્તર પણ ખૂબ નીચા ગયા છે. નદી નાળા ખાલી ખમ છે, તળાવો પણ ખાલી ખમ છે અને વરસાદ આ જે જિલ્લાની અંદર સાબરકાંઠાની અંદર નહિવત પડ્યો છે. એટલે કહી શકાય કે આ વખતે મેઘરાજાએ જ્યારે રીસાબલા કર્યા છે ત્યારે આ ડેમની પરિસ્થિતિ હાલમાં ખાલી ખમ છે. આમ જો વરસાદ જો હવે જો આવે અને જો ડેમ ભરાય તો કોઈ નક્કી નથી. સંજય દીક્ષિત, સાબરકાંઠા, અબતક ન્યૂઝ.